આમ તો આટલા વાગે આરતી નથી હોતી, પણ છે ને આપણે બહુ વિઝિટર હોય ને લાભ પડે. પરફેક્ટ. ચાલો પપ્પાજી. હા ચાલો. પછી આવો શાંતિથી, આપણે વરસાદ બંધ થઈ જાય. હા. આજની વાર્તા એક છોકરીના લગ્ન થયા. પરણીને સાસરે આવી એટલે એની સાસુએ આ નવી આવેલી વહુને નાકમાં પહેરવાનો એક કિંમતી દાણો ભેટમાં આપ્યો. દાણો ખૂબ સરસ હતો અને હીરાની ચમક અદ્ભુત હતી, એટલે વહુ ખુશ થઈ ગઈ. સાસુએ પણ વહુને કહ્યું, જો બેટા, મારી અત્યાર સુધીની જેટલી અંગત બચત ભેગી થઈ હતી એમાંથી મેં આ દાણો ખરીદી અને તને ભેટ તરીકે આપ્યો છે. બેટા, મારી ઈચ્છા છે કે તું એને નિયમિત પહેરશે. સાસુમા તરફથી મળેલી આ ભેટને બહુ જીવની જેમ સાચવતી અને નિયમિત રીતે પહેરતી. એક વખત એ બહેનપણીઓ સાથે ફરવા ગઈ અને ત્યાં નાકનો દાણો ખોવાઈ. હવે શું કરવું એની ચિંતા વહુને હતી. ઘરમાં સાસુને મોં ના બતાવે અને સાસુથી દૂર જ રહે. જો ભૂલથી પણ સાસુ સામે આવી જાય તો ચૂંદડીથી મોઢું ઢાંકી દે, જેથી સાસુને ખબર ના પડે. વહુ બહુ મૂંઝાતી હતી અને આ વાત સાસુને કેમ કરવી એની એને કોઈ સમજ પડતી નહોતી. જ્યારે આ ઘટના બની ત્યારે એનો પતિ કોઈ કામ સબબ અમુક દિવસ માટે બહારગામ ગયો હતો, એટલે પોતાની પીડા બીજા કોને કહેવી? એ બિચારી એકલી મૂંઝાય અને પીડાય. એક દિવસ સવારમાં સાસુએ વહુને બોલાવીને કહ્યું, બેટા, આ એક ડબલી તારા માટે લાવી છું. આ ડબલી લે. આમાં એક બીજો દાણો છે, એ પહેરી લેજે, કારણ કે દાણા વગરનું તારું નાક સારું નથી લાગતું. વહુ રડી પડી અને સાસુને ભેટી પડી. એણે પૂછ્યું, બા, તમે જાણતા હતા કે મારો નાકનો દાણો નથી? સાસુએ કહ્યું, હા બેટા, એ કંઈ થોડું છૂપું રહે, અને એમાં પણ હું તો સાસુ છું. સાસુથી તો છૂપું ક્યાંથી રહે? આટલું કહીને સાસુ હસી પડી. વહુનું બધું જ ટેન્શન જતું રહ્યું. એમણે સાસુમાને કહ્યું, બા, તમને ખબર હતી
કે મારો નાકનો દાણો નથી, એ ખોવાઈ ગયો છે, તો પછી તમે મને કંઈ કેમ બોલતા નહોતા? સાસુએ વહુના માથા પર હાથ ફેરવતા ફેરવતા કહ્યું, બેટા, તને બોલવાથી, ગુસ્સો કરવાથી, ખીજાવાથી દાણો પાછો થોડો આવી જવાનો હતો. તારાથી જે થયું એ મારાથી પણ થઈ શકે છે. જે ખોવાયો છે એ દાણો ભવિષ્યમાં કદાચ આપણે પાછો ખરીદી શકીશું. પણ મારી વહુનો પ્રેમ ખોવાઈ જાય તો એ કોઈ બજારમાં મને ફરીથી વેચાતો ના મળે. અને એટલે તારા નાકમાં દાણો ન જોયો અને છતાંય મને કશું જ કહેવાનું મન ના થયું. મિત્રો, લાગણી અને પ્રેમની સામે નાણાંનું મૂલ્ય નહીવત છે. સંપત્તિ અને સંબંધની લડાઈમાં સંબંધની હાર ન થાય એનું ધ્યાન રાખજો. આપનો દિવસ મંગલમય રહે. શૈલેષ સતપરિયાના જય સ્વામિનારાયણ.